હેલો બહેનો, કેમ છો? બધા મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. તો બહેનો, શિયાળાની ઋતુ આવી ગઈ છે અને તાજી તાજી મેથી બજારમાં મળવાની શરૂ થઈ ગઈ છે. તો આજે હું તમારી સાથે પોચા અને હેલ્ધી એવા મેથીના ઢેબરા બનાવવાની રેસીપી લઈને આવી છું. તો ચાલો આપણે બનાવીએ ગરમા ગરમ સ્વાદિષ્ટ એવા મેથીના ઢેબરા. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલી તાજી મેથી લીધી છે, 600 ગ્રામ જેટલો ઘઉંનો ઝીણો લોટ લીધો છે, આદુ લસણ મરચાંની પેસ્ટ લીધી છે, કાશ્મીરી લાલ મરચું, મીઠું, હળદર, ખાંડ, તલ, દહીં અને મોરણ માટે તેલ લીધું છે. તો અહીંયા મેં લોટ બાંધવા માટે એક તાસ લીધી છે. તેમાં ઝીણો ઘઉંનો લોટ લઈશું. પછી એમાં 1 ચમચી હળદર લઈશું. પછી 2 ચમચી કાશ્મીરી મરચું એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને પછી 3 ચમચી ખાંડ એડ કરીશું. પછી 3 ચમચી તલ નાખીશું. 2 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ નાખીશું. થોડું દહીં નાખ્યું. હવે પછી આપણે એમાં થોડું તેલ નાખીશું. પછી લોટ સાથે આ બધા મસાલાને મિક્સ કરી દઈશું. પછી આપણે તાજી સમારેલી મેથી એડ કરીશું. હવે મેથીને લોટ સાથે મિક્સ કરીને ઢેબરાનો લોટ બાંધી દઈશું. મેથી શરીર માટે ખૂબ જ ગુણકારી હોય છે. જેમ બને તેમ ઢેબરામાં મેથી વધુ નાખવાથી ઢેબરાનો સ્વાદ સારો આવે અને સોફ્ટ બને છે. પછી એમાં થોડું થોડું પાણી ઉમેરીશું. મેથીના ઢેબરાનો લોટ ભાખરી જેવો કઠણ નહીં અને રોટલી જેવો ઢીલો પણ નહીં બાંધવાનો. જો આવી રીતે બાંધવાનો તો જેથી ઢીલોય નહીં અને કઠણ નહીં એવો મધ્યમ લોટ બાંધવાનો, જેથી કરીને ઢેબરા વણવામાં સારા ફાવે. પછી 1 ચમચી તેલ લઈને ઢેબરાના લોટ ઉપર લગાડી દઈશું, જેથી કરીને આપણો લોટ મુલાયમ રહે અને વણવામાં હાથમાં ચોંટે નહીં. પછી તેની ઉપર ઢાંકણ ઢાંકીને 5 મિનિટ સુધી લોટને રેસ્ટ આપીશું. હવે ઢેબરા બનાવવા માટે ગેસ ઉપર તવી મૂકીશું. એક મોટું ગુલ્લું લઈશું. પછી તેમાં લોટમાં ડીપ કરીને તેને વણવાનું શરૂ કરી દઈશું. હવે આપણી તવી ગરમ થઈ ગઈ છે. તેના ઉપર ઢેબરું વણીને નાખીશું. પછી ઢેબરું એક સાઈડ પર ચડી જાય પછી બીજી સાઈડ ચડવા માટે મૂકીશું. તેના ઉપર 1 ચમચી તેલ રેડીશું.
ઢેબરું લાલ થાય ત્યાં સુધી તેને શેકવા દઈશું. આવી રીતે બધા ઢેબરા બનાવીને તૈયાર કરી દઈશું. જો આપણા ઢેબરા બનીને તૈયાર થઈ ગયા છે. આ મેથીના ઢેબરા સાથે દહીં કે આથેલા મરચાં સાથે આપણે ખાઈ શકીએ છીએ. જો તમને મારા મેથીના ઢેબરાની રેસીપી સારી લાગી હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ.